હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। તો આ દૂધ પૌવાને સ્પેશિયલ શરદ પૂનમના દિવસે જ ખાવામાં આવે છે। તો શરદ પૂનમના દિવસે ચંદ્ર ધરતીની ખૂબ જ નજીક હોય છે અને ચંદ્રમાં તેનો પ્રકાશ અને ઉર્જા ધરતી પર પાથરે છે અને તેમાં આ ઉર્જા અને પ્રકાશને દૂધ પૌવા સૌથી વધારે ગ્રહણ કરે છે। એટલા માટે આ દિવસે દૂધ પૌવાને બનાવીને તેને કોઈ પણ કાણાવાળા વાસણથી ઢાંકીને ચંદ્રના પ્રકાશમાં 4 થી 5 કલાક માટે રાખવામાં આવે છે અને ત્યાર પછી તેને ખાવામાં આવે છે। તો આ દૂધ પૌવાને ખાવાથી શરીરમાં ઘણા બધા રોગો થતા અટકે છે અને શરીર માટે પણ ઘણું જ ફાયદાકારક છે। તો ચાલો બનાવીએ દૂધ પૌવાની રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો હવે સૌથી પહેલા તો દૂધ પૌવા બનાવવા માટે આપણે ગેસ ઉપર એક હેવી બોટમ વાળું વાસણ રાખીશું અને તેમાં 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું, જેનાથી આપણું દૂધ તળિયે બિલકુલ પણ ચોંટશે નહીં। અને હવે તેમાં અડધો લીટર એટલે કે 500 ml જેટલું દૂધ ઉમેરીશું। તો હવે આપણા દૂધને એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું અને તેમાં એક ઉભરો આવવા દઈશું। તો જ્યાં સુધી આપણું દૂધ ગરમ થઈને તેમાં એક ઉભરો આવે છે ત્યાં સુધી આપણે પૌવાને ધોઈને સાફ કરી લઈશું। તો હવે પૌવાને વોશ કરવા માટે આપણે એક બાઉલ ઉપર ચાળણી રાખીશું અને તેમાં અડધો કપ પૌવા ઉમેરીશું। તો અહીંયા મેં 500 ml એટલે કે અડધા લીટર દૂધનો ઉપયોગ કરેલો છે, એટલે તેની સામે મેં અહીંયા અડધો કપ જેટલા ચોખાના પૌવા લીધેલા છે। જો તમે 1 લીટર દૂધના દૂધ પૌવા બનાવતા હોય તો તમારે તેમાં 1 કપ જેટલા ચોખાના પૌવા ઉમેરવાના છે। તો હવે સૌથી પહેલા તો આપણે પૌવામાં પાણી ઉમેરીને તેને સારી રીતે વોશ કરી લઈશું। તો અહીંયા આપણે પૌવાને વધારે સમય સુધી પાણીમાં પલાળીને નથી રાખવાના, નહીં તો બધા જ પૌવા એકદમ સોફ્ટ થઈને તૂટી જશે। તો આ જ રીતે ઉપરથી પાણી એડ કરતા જઈશું। તો હવે પૌવામાંથી બધું જ પાણી નિતારીને તેને 1 થી 2 મિનિટ માટે પંખાની નીચે રાખીશું, જેનાથી આપણા પૌવા એકદમ સરસ રીતે ડ્રાય થઈ જશે। તો અહીંયા થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈને તેમાં એક ઉભરો આવી ગયો છે। તો હવે સૌથી પહેલા તો આપણે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને કિનારી પર જે કંઈ મલાઈ ચોટી હોય તેને પણ આપણે દૂધમાં એડ કરીશું। દૂધને સારી રીતે મિક્સ કરી લીધા પછી હવે તેમાં 1/3 કપ જેટલી ખાંડ ઉમેરીશું। તો અહીંયા ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી પણ કરી શકો છો। ફરીથી તેને સારી રીતે મિક્સ કરીશું અને આપણે બધી જ ખાંડને એકદમ સરસ રીતે મેલ્ટ થવા દઈશું। ખાંડ મેલ્ટ થઈ જાય એટલે તેમાં 3 થી 4 બદામની સ્લાઇસ ઉમેરીશું, 4 થી 5 કાજુના ટુકડા ઉમેરીશું અને 8 થી 10 જેટલી કિસમિસ ઉમેરીશું। સાથે જ તેમાં ફ્લેવર માટે અડધી ટીસ્પૂન એલાયચી પાવડર ઉમેરીશું અને ફરીથી બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને કિનારી ઉપર જે કંઈ મલાઈ ચોટી હોય તેને પણ આપણે દૂધની સાથે જ મિક્સ કરતા જઈશું। અહીંયા ડ્રાય ફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછા પણ કરી શકો છો। તો એ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે જે પૌવાને વોશ કરીને ડ્રાય થવા માટે રાખેલા તે ઉમેરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ પૌવા એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયા છે। ફરીથી તેને સારી રીતે મિક્સ કરીશું અને હવે સારી રીતે મિક્સ કરી લીધા પછી તેને લગભગ 3 થી 4 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દઈશું। વચ્ચે વચ્ચે હલાવતા જઈશું। તો હવે લગભગ 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સરસ રીતે ફૂલીને આ રીતે ઉપર આવવા લાગ્યા છે।
તો હવે આનાથી વધારે આપણે દૂધને બિલકુલ પણ નહીં ઉકાળીએ. આ જ સ્ટેજ ઉપર આપણે ગેસની આંચ બંધ કરી દઈશું, કેમ કે હજી પણ દૂધ ઠંડુ થશે એટલે આપણા દૂધ પૌવા થીક થશે. તો આનાથી વધારે આપણે બિલકુલ પણ દૂધને નહીં ઉકાળીએ. તો હવે ગેસની આંચ બંધ કરી લીધા પછી આપણે તેને 10 થી 15 મિનિટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું. તો હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણું દૂધ એકદમ સરસ રીતે ઘાટું થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે તેને સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું. તો આ દૂધ પૌવાને તમારે કોઈ પણ કાણાવાળા વાસણથી ઢાંકીને તેને 4 થી 5 કલાક માટે ચંદ્રમાના પ્રકાશમાં રાખવાના છે અને ત્યાર પછી તમે તેને ખાઈ શકો છો. તો આ શરદ પૂનમના દિવસે તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.